સબસ્ક્રાઇબ કરો। નમસ્કાર, આજકાલ લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે। હું હુસૈન દિવાન। પાટણ શહેરમાં વધતા સંક્રમણને રોકવા માટે નગરપાલિકાના ભાજપ અને કોંગ્રેસની સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ યોજાઈ। પાટણ શહેરમાં વધતા સંક્રમણને અટકાવવાના આયોજનના ભાગરૂપે પાટણ શહેર ભાજપ પ્રમુખ અને કોંગ્રેસના પ્રમુખની સંમતિથી નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ અને શાસક પક્ષના નેતા, વિરોધ પક્ષના નેતા તેમજ કારોબારી ચેરમેન દ્વારા પ્રેસ કોન્ફરન્સમાં પાટણ નગરપાલિકા ખાતે યોજવામાં આવી હતી। વૈશ્વિક મહામારી કોરોનાના કેસો પાટણ શહેરમાં સતત વધારો થઈ રહ્યો છે, તેને ધ્યાનમાં રાખી પાટણ નગરના નગરજનો પાટણ નગરપાલિકા દ્વારા અપીલ કરવામાં આવી છે કે તારીખ 22/7/2020 બુધવારના રોજથી તારીખ 31/7/2020 સુધી મુખ્ય બજાર, હાઈવે તથા આંતરિક બજારોના વેપારી, શાકભાજીની લારીઓ, નાસ્તાની લારીઓ તથા ઓટો રિક્ષા, ચાની કેટલીઓ તેમજ પાન મસાલાના ગલ્લા અને લારીવાળાઓએ બપોર બાદ સ્વયંભૂ બંધ પાડવાની અપીલ કરવામાં આવી છે। આમ કોરોનાના સંક્રમણને વધતો રોકવા માટે પાટણ નગરપાલિકાના શાસક અને વિપક્ષે સાથે એક પહેલ ઉપાડી છે, જેને પ્રજા પણ સમર્થન આપશે તેવું વિગતો પ્રાપ્ત થઈ રહી છે। રિપોર્ટ ભરત સથવારા, આજકાલ લાઈવ ન્યૂઝ, રાધનપુર।